ગુડ મોર્નિંગ એવરીવન. આપણે 11th કેમેસ્ટ્રીની અંદર ચેપ્ટર 13 નો માર્કોનિકોવ નિયમ બતાવ્યો અને એના જ રિલેટેડ પ્રતિ-માર્કોનિકોવ નિયમ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. પ્રતિ-માર્કોનિકોવ 5 ગુણમાં મોસ્ટ ટાઈમથી પ્રશ્ન, બરાબર. માર્કોનિકોવનો વિડિયો ન જોયો હોય તો પહેલા જોઈ લો, તો જ તમને આ ખબર પડશે. અથવા ન જોયો, આપણે ફટાફટ એકવાર બનાવી દઈએ. તમને યાદ હોય તો માર્કોનિકોવમાં એવું હતું CH3 CH ડબલ બોન્ડ CH2 આને જેવું જ છે, બરાબર. જોજો આમાં HBr નો ઉમેરો, HBr આ પોઝિટિવ ચાર્જ અને નેગેટિવ ચાર્જ. માર્કોનિકોવમાં કેવું હતું કે આ જે પોઝિટિવ ચાર્જ છે તે ડબલ બોન્ડમાંના એક આંબાનાથી જોડાય, જેમાં બોલો હાઇડ્રોજનની સંખ્યા કેવી હોય, વધારે હોય, એની સાથે જોડાતું હતું. પણ પ્રતિ માર્કોનિકોવમાં એના કરતા જરાક ઉલટી પ્રક્રિયા છે. આપણે બરાબર જોઈએ. નોટ્સ બનાવતા રહેજો તો તમને લખતા આવશે, બરાબર. નહીં તો પરીક્ષામાં તમે ભૂલી જશો. એટલા માટે જોજો વ્યાખ્યા. ફર્સ્ટ ઓફ ઓલ, અસમિત આલ્કીન કૌંસમાં પ્રોપીનમાં પેરોક્સાઇડની હાજરી, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. પેરોક્સાઇડની હાજરીમાં HBr સાથે પ્રક્રિયા થતા જે ધન ભાગ છે એટલે કે H+ ભાગ છે તે આલ્કીનના ડબલ બોન્ડ એટલે કે આલ્કીનમાં C ડબલ બોન્ડ Cl માંથી ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાય. કેમ ઓછા? પેલા માર્કોનિકોવમાં કેવા હતા, વધારે હાઇડ્રોજન. અહીંયા બરાબર બોટમ. ધારો કે CH3 પ્રોપી CH ડબલ બોન્ડ CH2 અહીંયા વત્તા HBr. ખબર છે આપણને આ પોઝિટિવ અને આ કોણ છે, નેગેટિવ ચાર્જ છે. આ પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ છે. જો આલ્કીનમાં પ્રોપીનમાં પેરોક્સાઇડની હાજરી એટલે એવું અહીંયા આપણે લખીએ R ડબલ બોન્ડ R. પેરોક્સાઇડ એટલે કેવું, બે ઓક્સિજન સાથે હોય. કેટલા? બે ઓક્સિજન. તમે જોઈ શકો અહીંયા બે ઓક્સિજન. અને તો પ્રક્રિયા થવાની. ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેરોક્સાઇડની હાજરી. આ લખાવો જોઈએ શબ્દ. તો એની હાજરીમાં આ જે ધન ભાગ છે, અહીંયા વાંચો બરાબર, કે ધન ભાગ હોય એ આલ્કીનના ડબલ બોન્ડમાં ઓછા હાઇડ્રોજન ધરાવતા. બોલ, આ બેમાંથી ઓછા હાઇડ્રોજન કોણ ધરાવતું છે? તરત આઈડિયા આપણને આવે કે આ બેમાંથી ઓછા હાઇડ્રોજન કોણ ધરાવે. આવ્યો એટલે આ પ્લસ ચાર્જ જે ખરો તે બેઠો આની સાથે જોડાઈ ગયો, બરાબર. ચાર્જ એટલે કે CH3 અહીંયા CH હતું પણ એક હાઇડ્રોજન જોડાઈ જવાનો એટલે કે CH2 અને આ જે Br જે ખરો તેની સાથે જોડાઈ જવાનો. અહીંયા આખી રિએક્શન, બરાબર. ચાલો નંબર 2 કે બીજું, આ નિપજમાં HBr નો ઉમેરો માર્કોનિકોવ કરતા ઉલટું છે. માર્કોનિકોવ થી ઊંધું છે. આપણને તરત ખબર પડી કે પેલામાં જે ધન ચાર્જ હતો તે કોની સાથે જોડાતો હતો, વધારે હાઇડ્રોજન માળાથી. અને અહીંયા કોની સાથે જોડાય, આખો ઊંધો. કોની સાથે? ઓછા હાઇડ્રોજન સાથે. ઓછા હાઇડ્રોજન અહીંયા શબ્દ આપણે ટીક કરીએ, ઓછા ટીક કરેલા છે. ઓછા હાઇડ્રોજન સાથે ટીક થાય છે, બરાબર. ચાલો બીજું કે આ પ્રક્રિયાનો અભ્યાસ ઈસવીસન 1933 માં શિકાગો યુનિવર્સિટીના પ્રોફેસર હતા MS ખરાસ અને FR મેયોએ કરેલો હતો. એટલે એને ખરાસ ઇફેક્ટ એટલે કે ખરાસ અસર પણ કહેવામાં આવે. પરીક્ષામાં આપણને સવાલ પૂછાય કે ખરાસ અસર સમજાવો, એટલે આ રહ્યો આ પ્રશ્ન, બરાબર. ઓકે, તો પહેલા તમે આ વ્યાખ્યા લખી લો. આ 3 પોઈન્ટ પહેલા લખી લો, બરાબર. અને 3 પોઈન્ટ પછી આના પછી બીજો પોઈન્ટ તમે લખજો કે તેથી જ આ અસરને ખરાસ અસર પણ કહેવામાં આવે છે. આ 4 મુદ્દા બધે પછી આવી જાય એક રિએક્શન, બરાબર. ઓકે, ચાલો લખી લો પહેલા. ઓકે, 4 મુદ્દા લખ્યા અને 4 મુદ્દા પછી તમારે આ બીજો એક પોઈન્ટ લખવાનો. પેલું જે આ બાજુ સમીકરણ હતું તે અહીંયા મેં વ્યવસ્થિત લખેલું છે એટલે તમે લખી શકો, બરાબર. આ રહ્યું સમીકરણ એમ કરીને. ઓકે, સમીકરણ લખ્યા પછી પેલું સમીકરણ પોઝિટિવ ચાર્જ પહેલાથી જોડાય. ઓકે, ચાલો પછી આ પ્રક્રિયા માત્ર HBr સાથે જ થાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આ જે પ્રક્રિયા છે તે માત્ર HBr સાથે જ જોવા મળે છે, બરાબર. ઓકે, હવે પાઈ બંધનું વિભાજન. બીજી એક વસ્તુ કે આ તમે મુદ્દો પાડીને લખી શકો છો. આ મેં શોર્ટમાં બતાવેલું છે કેવી રીતના. ધારો કે તમારી પ્રક્રિયા પહેલી લખાઈ ગઈ, હવે તમારે લખવાનું કે આ પ્રક્રિયા માત્ર HBr સાથે થઈ શકે છે. ઓકે, નંબર 2 બીજો પોઈન્ટ કે પાઈ બંધનું સમવિભાજન થાય છે. હવે સમવિભાજન એટલે કેવું, પેલી જે પ્રક્રિયા હતી યાદ કરો માર્કોનિકોવમાં, તે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા હતી અને આ જે એની ક્રિયાવિધિ આવવાની તે મુક્ત મૂલક યોગશીલ ક્રિયાવિધિ એટલે કે સમવિભાજન વાળી. ઓકે, આપણે જરા જોઈએ ખાસ કરીને આ સાફ કરો. હા, અને અહીંયા પણ એક સ્થિરતાનો ક્રમ જે આપણે માર્કોનિકોવમાં હતો તે જ છે, બેઠો એ છે કે 3 સેકન્ડરી અને પ્રાઇમરી, બરાબર. ચાલો આને હું સાફ કરું છું કારણ કે આને તબક્કા વાઇઝ હું તમને સમજાવીશ. તબક્કા વાઇઝ એટલે એવું કે આની જે ક્રિયાવિધિ છે મુખ્યત્વે 5 તબક્કામાં વિભાજિત થયેલી છે. તો આ તબક્કો નંબર પહેલો, બરાબર. ચાલો અહીંયા
એ વસ્તુ સમજવા પહેલા આપણે જરાક જોઈએ કે પેરોક્સાઇડ એટલે તમને ખબર છે પેરોક્સાઇડ અહીંયા ઓક્સિજનની બંને બાજુ આરામ જોડાયેલા છે બરાબર તો પેરોક્સાઇડ બે ઓક્સિજન પેર આખી આ જે બંધ છે જો બે ઇલેક્ટ્રોન આનો એક ઇલેક્ટ્રોન આના પર જવાનો અને આનો એક ઇલેક્ટ્રોન આના પર જવાનો ઓક્સિજન પર બતાવો કેવી રીતના કે જે બંધ છે તે બંધ સરખી રીતના સમવિભાજન એટલે શું કે સરખું વિભાજન થાય ધારો કે આ માર્કર અહીંથી તમે તોડી લો એટલે એક ઇલેક્ટ્રોન આના પર જવાનો અને એક ઇલેક્ટ્રોન કોના પર જવાનો આવી રીતના જવાનો બરાબર એટલે સમવિભાજન થવાનું પહેલો તબક્કો સમવિભાજન જરાક મગજમાં કે પહેલો તબક્કો કયો સમવિભાજનમાં કેવું પેરોક્સાઇડનું સમવિભાજન ધારો કે તમે પહેલા પોઈન્ટ મૂક્યા એટલે એના પછી તમારે તબક્કો 1 લખવાનો પેરોક્સાઇડનું સમવિભાજન હવે તમે અહીંયા જો ખાસ કરી ધારો કે C6H5 અને આપણને ખબર કે અહીંથી સમવિભાજન થવાનું એટલે કે આ એક ઇલેક્ટ્રોન તે અહીંયા આવવાનો અને આ એક ઇલેક્ટ્રોન પેલી બાજુ આવવાનો બરાબર તો તમે અહીંયા જોઈ શકો કે આ એક ઇલેક્ટ્રોન અહીંયા આવવાનો એટલે આ બધી ચાલ્યો અને એક ઇલેક્ટ્રોન આ આખો આના પર જતો રહ્યો દેખાય છે આ રીતના એટલે પેલું જે ખરું તે CO2 છૂટું પડી ગયું તમે અહીંયા જો અને આને સાફ કરતા આટલો પોર્શન જો તો આ એક કાર્બન એક અને એક એટલે કાર્બન ને બે ઓક્સિજન એટલે કેટલા થઈ ગયા CO2 થઈ ગયા અને C6H5 આયા બેઠા આવી અને આ જે એક ટપકું તે એક ઇલેક્ટ્રોન છૂટો પડ્યો એટલા માટે બરાબર ચાલ બરાબર પહેલા લખીએ તબક્કો 1 જો પેરોક્સાઇડનું સમવિભાજન હવે તબક્કો 2 બ્રોમિનની રચના એટલે કે Br ની રચના સમવિભાજન એટલે કેવું હતું કે ધારો કે એક ઇલેક્ટ્રોન છૂટો પડીને આના પર ગયો અને એક ઇલેક્ટ્રોન આના પર જઈને આના પર ગયો ઓકે હવે નંબર 2 બીજો તબક્કો બ્રોમિનની રચના તો હવે HBr ને આપણે લઈએ HBr ને બરાબર ધ્યાનથી લો ધારો કે H+ અને Br- છે તો શું થવાનું આયરો પોઝિટિવ અને નેગેટિવ આપણા પર જે પેલો ફિનોલ્ફથેલિન વાળો એક રહી ગયેલો જો હમણાં આપણે લખાયું તમે જોયું હશે તો C6H5 હવે શું થાય ધારો કે આ પોઝિટિવ ચાર્જ છે તો પોઝિટિવ ચાર્જ આયરો આના પર જવાનો તો C6H5 છે તો 5 ની બદલે હજુ એક હાઇડ્રોજન આવવાનો એટલે અહીંયા કેટલા થઈ જવાના H6 થઈ જવાના જોઈ શકો તમે આ H+ આના પર ગયો તો પેલો C6H6 થઈ જવાનો અને બ્રોમિન જે ખરો તે છૂટો પડી ગયો રાઈટ આ છે તબક્કો નંબર 2 હવે તબક્કો નંબર 3 તો ત્રીજો આ બ્રોમિન નું શું થવાનું તેની ઘટનાની ચર્ચા થવાની નંબર 1 પહેલો તબક્કો પેરોક્સાઇડનું સમવિભાજન થવાનું આપણને એક મુક્ત મૂલક મળવાનો એ જે મુક્ત મૂલક તે આયરો તબક્કો નંબર 2 હવે આવશે તબક્કો નંબર 3 તો ઓકે તબક્કો નંબર 3 તો જે વધારે સ્થાયી એટલે કે બ્રોમિન છે તો બ્રોમિન હવે કાં તો આની સાથે જોડાય અને કાં તો આની સાથે જોડાઈ શકે બે ઘટના બની શકે કેવી રીતના આ ધારો કે બ્રોમિન તો આ કાર્બન સાથે જોડાય અથવા બ્રોમિન આની સાથે તો જો નંબર 1 હવે ધારો કે આ બ્રોમિન જે ખરો તે બોલો આ વચ્ચેના કાર્બન સાથે જોડાય તો આયરો જોડાય અને રિએક્શન નંબર 1 કહીએ અને બીજો ધારો કે બીજી ઘટના શું બની શકવાની આ બ્રોમિન આની સાથે જોડાય ધારો કે પહેલા આની સાથે જોડાય પછી કોની સાથે જોડાય ગયો આની સાથે જોડાય તો એને ઘટના નંબર કઈ કીધી B એટલે કે બે ઘટના બની શકે પણ બે માંથી એક ઝડપી બનશે અને એક કેવી બનશે ધીમી બનશે તો ઝડપી પ્રક્રિયા કઈ ધારો કે એ પ્રક્રિયા જે ઓછી સ્થાયી છે કેવી છે ઓછી સ્થાયી તો ઓછી જે સ્થાયીકરણ કેવી રીતના યાદ કરો અહીંયા મેં લખેલું તો સ્થાયીતાનો ક્રમ ટર્સરી સેકન્ડરી પ્રાઇમરી એના પરથી નક્કી થાય બરાબર તો અહીં આ જે કરી કે ઓછી સ્થાયી એટલે કેવી બને ધીમી આ પ્રક્રિયા ઓછી એટલે કે બનતી નથી એવું નહીં પણ ધીમી બને અને આ પ્રક્રિયા જે ખરી તે ઝડપી બને એટલે ત્રણ તબક્કા તમારા પૈતા પહેલો તબક્કો પેરોક્સાઇડનું સમવિભાજન બીજો જે ખરો કે આયરો બ્રોમિનની રચના બ્રોમિન છૂટું પડ્યું બ્રોમિન કોની સાથે જોડાવાનું તે નંબર ત્રીજો એટલે કયો આયરો વધારે સ્થાયી કાં તો A બની શકે કાં તો B બની શકે A કેવી બને ધીમી બને અને B કેવી બનવાની ઝડપી બનવાની આ રીતના તમે ત્રણ તબક્કા વ્યવસ્થિત પતાઈ શકો છો બરાબર ઓકે તબક્કો નંબર 5 નો અને છેલ્લો તબક્કો પહેલા જ રિવાઇઝ કરીને જોઈ લેજો બરાબર ચાલ તબક્કો નંબર 5 નો તો એવું કેવું હવે આમાં એક છેલ્લે એક Br બચી જશે તો એ Br નું શું થાય ચક્રીયકરણ થાય એટલે જ્યાં સુધી ધારો કે પ્રક્રિયકો ખૂટે નહીં ત્યાં સુધી આ પ્રક્રિયા થયા કરે બરાબર તમને જરા કામ વગર 12th માં જરા સારી રીતના ભણવા મળશે ઓકે જરા કહો CH3CH અને આ Br તો આયરો આ જે ખરીદે લાસ્ટ નિપાટમાં આપણો બચેલો હતો હવે કેવું આ પોઝિટિવ ચાર્જ આયરો તો આપણને ખબર છે કે આની સાથે જોડાઈ જાય તો આ Br બચી ગયો હમણાં ચર્ચા કરી આ Br બચી ગયું આ H આવી ગયો તો બોલો આયરો CH3 થઈ ગયો કે નહીં ઓકે હવે બીજી એક ખાસ બાબત કે પેરોક્સાઇડ એ HCl અને HI સાથે શા માટે પ્રક્રિયા કરતો નથી એનું એક જ રીઝન બોલો મેં પહેલા કીધું કે HBr સાથે કરતો આની સાથે કેમ નહીં કરે તો બોલો જે HCl નો જે બંધ છે તેની ઊર્જા 430.5 કિલોજૂલ પર જે HBr કરતા કેવો છે મજબૂત છે એટલે નથી થતી અને HI એ ખૂબ જ નિર્બળ બંધ
એટલા માટે થતી નથી. અને તમને વિચારો ફ્લોરિન, તો ફ્લોરિન એ સૌથી વધારે વિદ્યુત ઋણમય તત્વ એટલે બોન્ડ બનાવતો જ નથી એટલા માટે, બરાબર. તો ખાસ કરીને HCl અને HI શા માટે નથી કરતું, તો એનો રીઝન, બરાબર. ધારો કે તમારે આ છેલ્લે લખી દેવાનું. આ રીતના તમે પ્રતિ માર્કોનિકોવ સારી રીતના એક નોટ્સ બનાવી શકો છો, અને નોટ્સ એવું લાગે તો હું નીચે મૂકી દેવા અથવા ઇન્સ્ટાગ્રામ પર હું મૂકી દઉં છું, બરાબર. એટલે નોટ્સ વ્યવસ્થિત કરો અને તો તમારા 100% માર્ક્સ આવવાના છે, બરાબર. કેવી રીતના લખવાનું? ફર્સ્ટ પોઈન્ટમાં મેં 4 મુદ્દાની ચર્ચા કરી, એ લખવાની, સમીકરણ લખવાનું અને તરત જ નીચેથી મુક્તમૂલક ક્રિયાવિધિ તમારે સ્ટાર્ટ કરી દેવાની, બરાબર. અને આ રીતના બધા તબક્કા તમે વ્યવસ્થિત લખો એટલે 5 ગુણ તમારા 100% છે, બરાબર. ચાલો, થેન્ક યુ.